એક કંકોળું રિહાઈને બેઠું કળવો ભામનાવ રે કંકોળું રિહાઈને બેઠું કળવો ભામનાવ રે મારે માને સગણ એક કંકોળું નહીં જડતું એક કંકોળું નહીં જડતું હવારો ન ફરું છું ઓટા મારી મારીને થાશો પણ એક કંકોળું જડતું નહીં ચાર પર હાથમાં આવી જાય ચાર પર બાબા આ હેડું કોને ખોલી છે હે આ હેડું કોને ખોલી છે મારું મી ખોલ્યું છોકરા કોને પૂછીને ખોલી છે એમાં હું પૂછવાનું હોય એ તો હું મોટો કંપનીનો ગેટ હતો બધું પૂછીને ખોલવાનો હતો અમાર બધી ગાયો પેઈ જાય છે ને કપ્પામાં બપ્પા ખાઈ જાય ખબર પડે છે તે પહેરી જાય તો ખાવાનું વસ્તુ તો ખોય અને તમે એવું એનો છો હોય કંકોળો અત્યારે કંકોરો ના હોય હજી સીઝન એ નહીં આવી તાણા હું અમારે શેમ નહીં આવી લે અમારા બાજુમાં પાડોશી ભર ત્યાં મેં ખાઈને મૂકે હું બનાવ્યું છે મારો બેટો આટલો ટપેલું ભાઈ કંકોરાનું શાક બનાવ્યું એ તો બજારમાં લાયા અને કંકોરો ખાવા હોય ને તો બજારમાં લઈ આવો કોઈ અમારી વારે નહીં પણ એ રૂપિયા ખોટા ખરસભાઈ ના કરતી હોય કારણ સીધી વેણી ના લઈએ શાંતિથી તઈ તું અહીંથી કહો મારા વારમાંથી તમે હેડજો એટલે કંકોળો વેણવા નહીં દી વાળી હું નહીં વેણવા દઉં કશું વાંધો નહીં મારી માની છો કે નહીં વેણો હું ગમે તો બીજા વગડામાંથી પેલા ગૌચરમાંથી વેણી આવ્યો એ તો તાર ગમે તે વેણવા દો પણ મારી વારે નહીં પછી આવો તાણે બેહ લઈને મારા વાળા પોણી પાવા બેહણીએ મારી માની છો કે ધોખા મેલું તનીએ ધોખા મેલું આવો વાળા મારે પોણી પીવા આવો ખાલી લઈને બેહને કંકોરો ખાવાનો હવા ત્યો બજારમાં લઈ આવો કે ઘણો મારું છું પૈસેથી પણ મારી વારમાં વેણવા આપવાનો કશું વાંધો નહીં આવો હમણાં આ વાળ આ બધો હેડો તમે જ પાડ્યો છો આ તો મારું આવ્યો મારો બેટો હેડા આવ્યો સોર હું તો એવું છું મને ખબર કદી જિંદગીમાં આવ્યો નહીં મોય હેડા આવ્યો સોર મારે વારમાં નહીં આપવાનું તમારે મારે હેતરમાં પગત નહીં દેવાનો તું તને તો કીધું તાર બાપાને કહી દેજે જો ભૂલથી તાર બાપો આવે ને તો દોચું સુધી નહીં લેવા રહે એવો માર્યું નહીં આવીએ જો એ વાળા આવતા જ ના બે લઈને પોણી પાવા બીજા જો વેણવા હોય મારા હેતરમાં આપવાનું જ નહીં મારી વારો બગાડવાની જ નહીં હોનાનું ખરું કે તારા તું હોનાનો કંકોળો બેઠો હોય જ ન હોય નો આયા છે પાછા કીધું હેડી ખૂને પાડ્યું જોણ્યો તો તાજમહેલનો ગેટ ના ખોલવાનો હોય એટલે બધાને પૂછવું પડે મારી માની છો કે ના છોકરો મારો બેટો ના ફૂટશે ઢીંગલી બેલ લપસી પડ્યા હું તો મારી ઢીંગલી માટે ડોક્ટર બોલાવું રખડી નાયા સાહેબ ચાબા બનાવ સાહેબ હા ચાપા મારો કોઈ પીઓ માં રખડો આખો લારો બસ દુકાન તો કે જઈને આવી બેહીને આવ્યો કોણ ગલ્લે બે હતો માં કે પેલો ગોટા બનાવ્યો કે માયાજી ગોટા બનાવ્યા છે હા તમારે તો બેદાના ગોટા ખાવા જોવા કે પહા આ ડુંગળી વાઢી તું એટલે તો બાપા કંકોરો લેવા જ્યા એટલે ડુંગળી વાટું છું કંકોરા શાક બનાવું કા પણ મનામાં એ શાક જ નહીં ભાવતું કંકોર રોજ ખાવાનું કંકોરો આ મને કીધું બાપા ના કીધું કે 2 વરગાર છે ખાવા તો કંકોરો તાને હું તો કંકોર ના ખવાય લે નહીં ભાવતું મને તો કવું લાગે છે તમને કશું ભાવતું નહીં સાહેબ ને એમ કર ગોટા બને થોડા ઉમા માટે ગોટા સોનો બને મજા ઘર મેં ઉપર નાવાન કર જાય ગોટા વાળો થઈ ગયો તે પાછો અને તારો બાપા આવે તો વસોડ છે બરાબર નો કંકોળા ભરી આઈને બેઠા જો સમજા હા જા બાતો ખોળે રે કંકોળું રે હેને બેઠો કળવા ભામરા રે ડોહા હા. લે હળજો કંકોરા ફટાફટ વાટી લઉં કંકોળો આલું કશું તારો ભા મેળ જ નહીં આવ્યો ને ચાલ હા વારોનો વાળી ફરું છું પણ કોઈ સાર જ આવ્યો નહીં અને પેલા વિકલાન વાળી હતો તે લવાય ના હું લેવાય હું ખોળતો તો વેલો હાથમાં હારો આવ્યો તો ને બરાબર ખોરવાનું કર્યું ને આયા ગેટ કોને ખોલ્યો છે ગેટ કોને ખોલ્યો છે કળવા પાસે જતા રહો જી વી તો એવી ચડી દે તો મેં હાલ ધોલાઈ દઉં તારા ભાને ખોલ્યો છે કોને ખોલ્યો છે ગેટ કોણ હતું બાપા કે જો એટલે હેડું ખોલ્યું તું મો એ વાળનું હેડું ખોલ્યું મારે કે ગેટ કોને ખોલ્યું છે હેડું કોને ખોલ્યું છે આ પેલો વિકો હતો વાહ એ મેં તો વિચિત્ર તો કશો હતો ને શાક હવે તો હું કરું હું ખાવા બનાવું શમ શાકું બનાવું કંકોળો ખાવાનો એટલે ખાવાનો જ લાય ને હું બનાવતા હું કંકોળા શાક કરવું એટલે કરવું ડોશી જો હા એક કામ કરો જો બજારમાં જઈને લઈ આવો બજારમાં હું કઈ જવું પડે આપણે બે ભાઈના એક લોટ છે પથ્થર મોટું આમ ગૌચર ને જગ્યા મોટો સરો મોટો જ્યાંગ છે એ મોગ ગમે તો છે ઠેલી ભરીને આવી જાય એક તો ઠેલી ભરીને આવી છે તે કંકોરા ખાવા કોઈ વેવાને તો ના જવાય
એટલે ગોવજી છે ના બોલાય કરતા હતા ત્યાં તારે ઓટો મારજી આવતું બે કોમ થાય એમ કહું છું ખબર હે કાઢી દે ભાઈ કંકોરો તો તમે તો જો તાણ હું તો શરમ જેવો કે નહીં તમને કોઈ ખાવા માંડી શરમલી વાત કરો તે આમ કંકોરો લેવા વિવાન તો જવાનું હોય તો એ તો જવું જ પડે કે તાણ પણ કોઈ બધા કન ગામના ગોઠતા નહીં એટલે તે માર્કેટમાં લઈ આવે ને પણ જઈને એ તો અમે વેવાઈને બે જણા વેણશું હું જઉં વેવાઈ નહીં કંકોણ દોશું શાક ખાવું પેલા ખાવું પછી મારે હું આવું ઘર જો ને એની પગે પાછા આવજો ના બંદર હંગાતી નહીં તારા ઓદરાન ગોરી કૂદવા જો મારે તને શું હો રાખો બે શાંતિથી આટલા બે તું બેઠા બેઠા કૂદી એવો છે ને શીખર શેથી કૂદે છે પગો વગર જોજી થેલી જો આ એ હાલજે બેટા ફેરી હાલ દો સત્ય તો આવી અને જો ને પાછા આવજો બહા વેણવા તો પડશે કે વાવ નથી ઠેલી હા રે હેડ તને તો ડોળા કશું નહીં જડે કાઢ્યા ને તારામાં તું નહીં દેખાતો તને થેલી જ જડે તો આથી કોક મરચું વાટીને ખાવ તાર શું કરું તાર હા મરચું વાટો તારા તમારે જે નાસ્તો થાય એટલું કરો અને ફટાફટ આવજો પાછા જઈ મને તો હવે થોડું ઘણું છોકરો કોઠો કરાવશે ને કંકોળો વેણી ભાઈ ખાવા ના દેખતા ઈ કર અલી હારું પણ સારું તે જતા જતા હું ને હાકો ના ખાવશે કંકોરા વાળા ના ભારે આવે તો કંકોડા બસ તારો બા કંકોળું અત્યારે હારામાંથી હારું મહિનો તો ખાવું પડે પછી નાખો ચાલે આય વરસાદ જે ઘરમાં જતો રહેજો જજો તમે પાછા આ આવો મોસો લઈ લે લઈ લે મોસો લઈ લે હું તો છત્રી છે ને હું રાગ હું તો ગામના ગોદરે જતો રહું છું અને કોક છોકરા કહેજો તો મૂકી જાય જઈ અરે હું તો હેડી મેં લેવું કા 50 જપ્તી રૂપિયા આપી દેજો ના લઈ જતા પાછા એના કરતી પસાનો કંકોળો ના લઉં પસા બસા દોચી હેડીને જાઉં છું હા જો ને તમે જતા હોય તો કારણ હું કંકોડા થઈ જાય નવાઈ ના 5 કિલોમીટર સન બટ લઈને હેડી નાખવાનું મારો બેટો આવે એવું તો છે હો ફટાફટ જઈને મારી માણી છોકરાને થેલું ભરી જ નાખો છે ને ભાઈ તો હડો અલ્યા નાગજીભાઈ શું લઈને આવે છે અલ્યા હા કળવા હું લાયા લે થેલીમાં આ કંકોળો લાવ્યો છું હા કંકોળો કંકોળ ઓહો મારી માણી છોકરાને ઢીસા છે ને કાકા અને સ્વાથી લીધો છે આ બધા સ્વાથી વેણ્યા આ પેલો વિકો છે ને એની વાડીથી વીકો ઓવે પેલો દાઢીવાળો છે એ દાઢિયા પેલો વીકો મારી માની છોકરાને હેડું મી ખોલ્યું ને નાગજીભાઈ ફાયદો ઉઠાઈ આવ્યા એમ કા કશો આવતો નહીં પણ એ દાઢિયાર તો મારી માની છોકરાને પકડા ને દાડે એના ભોગસ તમે શું પડ્યા હું વેવાય નહીં શું કરવાથી મારે વેવાય નહીં એક લોટ મોટો આ નજરે ના પોકાય એવડો મોટો સરો છે પડતર જમીન છે ગૌચર જમીન છે વેવાઈને બે જવું કંકોરોના થેલી લીધી જોયા એટલે વેવાઈને કંકોળો આખી થેલી ભરીને લઈને આવવાનું છું વેવાઈ નહીં વેવાઈને અહીંથી લોટ કંકોળો હાર સારું બનાવીને ખો ને કોઈ મોરિયો બોરિયો નાખજો પાછા થોડું વ્યવસ્થિત થાય સારો મરી લહોટીને અને આપણે અત્યારે તો લહોટીને જ નાખવાને આપણે હારે એવું કહેવાય પેલું મરસું બરસું પેલો અત્યારે કલરવાળો ના લાવવાનો ચલો બા થોડાક મને હાલતા જ પછી આ સી એ તો ખો મારા ભાઈ આ તો તમે આ લાયા છે તો ખો અત્યારની વાત અત્યારે કરો કે હજી મારે હજી તો શકને નહીં થાય કામ કોઈ પંપુડીએ નહીં જડી હાર હેડો તાનો હો આ સહી એ ખો કે હું કા આટલી બધી લાલચ રાખો છો મારો દ્વારકાનો નાથ છે બેઠો છે મારો શ્યામરિયો ગોવા કંકોળો વેણું ઓ પૈસા ભાઈ ઈ વેલા નેના શું આ મોટા વેલા રહ્યા લુંદા વળગ્યો હાલ ઠેલી ભરી જા અરે આ બાજુ જો બેઠો છો બરાબર અરે જબ્બર બેઠો હું મોટો બધા જેવા હું શરમ આવે છે લે તને શરમ આવે છે દાળ ઉગન ફટ લઈને હેડી નીકળે કંકોળો વેણમાં આ શેડો પાડ્યો પેલી મોય ગાય ફરે છે અમાર સાથ નહીં લેવાની હા પૈસા ભાઈ સીઝન છે કંકોરો ખાઈએ ને તો શરીર સારું રાખવું એટલે તારે એકલાનું જ હારું રે ના ના બધાનું સારું રહે તો પછી મેલ કે અમાર માટે તો મેલ તું દાળો ઉગન બધું ફરી વાળું છું આખી વાર અમાર શું ખાવાનું લે મને તો પછી ભાઈ બે ટાઈમ કંકોરો જ ભાવે છે અત્યારે કંકોરોની સીઝન ચાલે છે એટલે કંકોરો જ ખાવો પડે વધારે પણ જા કે નદીમાં જા કે લોટ છું ઓય મારા શેઢા ઉપર હું લે આ શેડો પાડું છું આ પેલી ગાયો પડી જોઈ મોય વેરવા દે કાચનું ને એકડવાં કર ને કે મને લાફો મેલે એમને તોણી તો હેડ્યો હેડમ થોડું આનું ધંધો જ નહીં ભાઈ દાડો ગણ આમ હેડ ઈ નહીં તારા ભાને નહીં વાયા કંકોળો અને પેલી ગાય લઈ જા મારી નહીં અલે તારી ના હોય તો મોય આવી છે ખેતરમાં લઈ જા એ બાજુ જો હેડ્યો પાછો ઓમ હેડ ઓમ તારે એકલા જ ખાવાનો આ ગાય લઈ જા
મારું ખેતર ગઈ નાખ્યું ખેતર બેડા બધું ચડી જાય હટ હટ લઈ જા લે આ લઈ જા ગઈ ને ગાતી હટ આ દોયડું બોયડું બધું લઈને આવી જાય લે કાનું છે રે ભાઈ એ ગોવાજી મને લાગે છે હવે માર્યો નહીં જેને આટલા છો કાકા પાછા થાય બેહવા દે હમણાં હાલ આવો ત્યાર સુધી કંકોળો તો લઈને જવો જ પડે છે કે મારી માની સોગન ડોસીને કહું ડુંગળી વાટ કંકોળાનું શાક ખાવું એટલે ખાવું ઓ ભાઈ કરવાજી આવો ગોવાજી આવો રોમ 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 બેહો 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 ગોધું બોધું લાવો અરે કોઈ ગોધું લાવવું નહીં આપણે તો હું શું આજકાલનો વહીવટો છે કયો ફોન બોન ના કરે તો ફટાક લઈને ડાયરેક્ટ આવી ગયા ફોન એટલે એ ટાઈમ જ એવો સારો સેટિંગ ના થયું આ બહારનું સટાડી મળ્યું લઈ સીધો ટપ લઈને બેહી જ જોશું બસ પકડી લીધી પછી શું કરે બધો શાંતિમાં બધો શું જીયા હતી આ કંકોરો વેણવા ગયો હતો ઓહ તમે મારા જેવા જ નીકળ્યા કંકોળાનો હું એ જ વાકીન છું મારી માની છોકરા કંકોળાની શાક તો હા કોઈ સબ્જી બનો કોઈ સબ્જી બનો એ હું એ કંકોળો લેવા જ આવ્યો છું અમારા ગામમાં સાંભળો કંકોળો જ નહીં. કોઈ નહીં કોઈ નહીં અમારી બાજુ તો કંકોરો એટલે ઓમ નો ઓમ વળગ્યો છે ઓહ બે ટાઈમ શાક જ કંકોરાનું જ કરું છું સીઝન છે ને ખાવાની ઓહ તાણ કંકોરાનું જ શાક ખાવાનું બસ મને તો ઘેરથી ડોસી કે કંકોરો તો તારે બે ટાઈમ લાવવાનો એ હું તો કંકોરો લાવ્યા જઉં છું ને એટલે ગોવાજી પાછું એવું એ નહીં હો એવું એ નહીં અમારા ગામમાં પહેલા આજથી 25 વર્ષ પહેલા કંકોળું બેહે એટલે કંકોળું બેહે ને મારી માની છોકરા પેલા વાળ્યો કરે ને વાળ્યો અમને આમ રોટલા જેવી થઈ જતી એવી તો કંકોળીઓ અને કંકોળો બેહ બેહ બેહન હું વેણી વેણી મારી માની છોકણ્યા 700 મણ કંકોળો 700 મણ કંકોળો વેણી બજારમાં ભરાઈ અને એ વખત નવું ટ્રેક્ટર લાવ્યું અત્યારની પબ્લિક કહીએ તો મને ના મોન ના મોને અત્યારનું પબ્લિક મનતો પણ હતું હતું લાવ્યો તો 700 મણ કંકોળો વેણાતો પણ આ અત્યારે શું થાય બકરો આખો પાછો થાય કે અમારા ગામમાં પાછો એટલે લેખ છે આપણે હોય તો વેણીએ અરે આમાં રોટલા બોટલા ખાઈને પછી શાંતિથી વધે તમારે વેણી આલો આખી ઠેલી ભરી આલો બસ આ થેલી તો ભરવા થેલી લાવ્યો ઠેલી લાવ્યો ને આખી ઠેલી ભરી આલો બસ એટલો કંકોરો છે તો ચિંતા નહીં કરો શાંતિથી બેહો ના બે હું નહીં પશુ છે હજી મારે જઈને બનાવીને ખાવાનું સારા કંકોળો લઈને જો ને અરે કંકોરો હતી આ શાણે વેણશો અને શાણે ઘેર પોક્ષો તો એને શાણે વેવણને ખા તમે હજી તમે મને ઓળખ્યો તા મારે દૂરબીન જોઈ ઓછો છે દૂરબીન જેવી ઓછો મને કંકોળો જળ ફટાફટ અને આ કંકોળ મને પાડે કંકોળાને હું ના પાડું પણ કંકોળો મને પાડે એ કડવા ભાઈ લે મને સૂંટી લ્યો કડવા ભાઈ લે મને સૂંટી લ્યો મારા જેવું જ મગજ છો તમારું સટાસટ મારા તો આમ કરવા વેલા ઊંઝા કરવાના ના હોય આમ હાથ ગાય ઝટ વાંચો મને કઈ નાખું તો ટેલી પર જાય હમણાં હું એ એવો જ છું તમારા જેવું ફટાફટ વેણી લઉં છું એટલે આના કંકોળો ઘેર લઈ જાય ડોસીને ડુંગળી વાટવા બેહાડી છે હા રેડો એટલે ફટાફટ જઈ અને હજી શાક બનાવું એ વાહ મારી હેડો હું બાટલું લેતો પાણીનું હા પોણીનો બાટલો લેતા હોડો તને હો હું છે બાજુ છે અરે આપણો વારી તો કરે ફટાફટ ગણે છે તો 5 મિનિટમાં કોમ થઈ જાય શું એટલો હતું? કંકોરો આવો હડો એ માં મને તો ભૂખ લાગી છે કંકોર ભાવ દે પણ આ. તે પણ હા કે બાપા તો વાર લાગતી હોય તો તાને એમ કહો ના એમ કહો પેલો મચું રોટલો કરી બળી જશે નહીં વાર લાગે તો બાપા આવી જશે હમણાં જ બેના સટલે તો આવી જશે આ મને તો ઓકે લાઈવ આ પેટમાં ભૂખે ટાટ થઈ ગયું બે બે લે યાર તું પાણી પીવડાય બેસને જા યાર હું લઈ આવું લે ખાવું યાર હું ચા નાખું તો પાણી પીવડાય ખાવું તો મારે પેલા પછી કોમ તો કોમ નહીં થાય પણ તારા બાપા આવી જશે હમણાં જ આવી જશે હેડકા ના આવીએ તો તાર જી પેલું મોચું વાતે આવું પાણી પીવડાય હેડ કમા બની આવ અરે તારા બાપા આવી જશે પણ ચિંતા હું લે કર હા ખાકા હું આખા આખો દા ખાવ ખાવ કરો તે આપણે હવાજો નાસ્તો કર્યો હો જા હું લઈ આ બનો ચાલ આમાં કોઈ કંકોળો વેણમાં આવે ને તો એના ઢેચન ભઈ નાખું શેડો પાડું છું મારા બેટા આવો આવો ઓવા ઓવા પછાજી અય તે આવો આવો
કોણ આવો આવો કરે છે ઘણા દાડે આવ્યું પાછું કોણ શોધી જેમ મુઠ્ઠી ફળીને ખોડ ખવડાવી હતી ને લગનમાં ગોવાજીને વેવાઈશું ગોવાના વેવાઈ વાહ બેહવાનું નહીં ચોખ્ખું એવું કરતા હતા વાળ્યામાં કંકોળો થોડોક વેણી જવું થોડો કંકોળો લઈ જાઉં કા મારે એ બાજુ સારું થોડુંક હમણાંથી સિઝન આવી ને એટલે મૂકો થોડું આ બાજુ ત્યાં વાર ને પેલી વાર થોડું ભેદું તો 4-5 કિલો થઈ જાય કે એ વડનગરથી કંકોળો વેણવા હવે કંકોળું તો અત્યારે સારું કંકોળું તો મારી માની જો કે અત્યારે કહીએ ને શરીર માટે સારા મારું તો તમારે વેવાઈ એ કંકોળો ખોય એવા ખોળ્યા હું પૂછ્યું તું તમે પહેલા એ રાય આવે ને ચોમાહામાં એટલે મારા ના હોય છે વેણિયાઓ પર 2 સિઝન ગમે તે પણ ચોમાહામાં આવે એટલે મારે ગમે ત્યાંથી વેણિયાઓ પર યુવાને કંકોળોના કારીગર છે મારે જેવા હા પણ ઈકન તો વેલા ને ના હે વેલા ને ના આવો પુંપરા જ છું તો છે બાજુ સર કયો વેણી લી તમે ઠેલી જ ભરવી ને હાલ હો ઠેલી પેલા લેબડા ઉપર હું એ વેલો ચડાયો મોટો ને મોટો હું અધર પણ હા આ બાજુ છે વેલો તો દેખાતો ને અધર ચડાયો ડાયરેક્ટ છે હે ઓ થળિયું ભોય સદ ને ડાયરેક્ટ છે સીધું લેબડાના પોકોમાં મૂળ નસ્યું અને ઉપર ચડાયો પણ આટલા એવું છે તે લખતો તમે થોડો વેણી આલો મન ના પણ હું તો શું ચડું તમે ચડો વેણો વેણો હું નહીં સડી શકું પાછું હું ટેકો હાલો લાવ છત્રી મેળવો કંકોડો ખાવો એટલે ખાવો પૈસા દીધો હા લઈ જાઓ તમે તાર ખાવો એટલે જો ટેકો હાલો આ ડોશીને પાછું હું તો ઘેર ડુંગળી વટાઈને આવ્યો છું હા હા બરાબર છે તઈ તરત પાછો મારે બનાવવાનું છે હા લઈ જતા હતા અધમણ હું આ મને તો હાજર દાડા તો સારી છે હા તમારે આખી સીઝન નીકળી જા હા આવો આખી સીઝન જતી રહે ચડી જાઓ અધર પછી ધોત્યો ભરવાનું છે બરાબર નું એટલે આ સીડીઓ છે પછાજી હા હા એ તો સીડીઓ છે હગા ના કાઢ્યું ના કાઢ્યું એ તો સીડી માર પાડેલી છે. જો એ હજી થોડા અધર શું હવે તો કંકોળો દેખાતો નહીં કંકોળાનો વેલો દેખાતો નહીં અરે ને અધર અધર હજી જો કેટલો થોડા આધાર છે અરે અધર હા અરે પછાજી હા એક કંકોળો દેખાતો નહીં કે વેલો દેખાતો નહીં તમારે તો લેબડી કંકોળો ના લેબુડીઓ વેણો લેબુડી શું કરું ચેક કરજો એક કામ કરજો ઉપર તમારે સળાયો નહીં મને નેસો ઉતારજો હા હવે પેલી વાળી વેણ મને નેસો ઉતારજો આજે ઉતરી જો નહીં ઉતરી શકું આવજો તે બેહી રહ્યો તને ના ઉતરી ખોતા પછાજી ઉતારો ખડો કે ના બેહી રહ્યો બરોબર છે એ પછાજી ઉતારો કે હું ના ઉતરી શકું ના બેહી રહ્યો તમે તાર આખો દાડો બેહી રહ્યો તઈને દાડા સુધી બેહારી રાખો લેબડા ઉપર તમોન પણ કંકોળ એક દેખાતું નહીં આમ તો વેણી જ ઉતારો કે મને ના હજી અધર ચડો કે અધર આવું હું લ્યા કરો છો ગોધા હું લેવા મેલો છો અધર ચડો અધર પછાજી અધર ચડો બાપરે ઓ છીડીઓ ખાઈ જાય મારી માની પછાજી ઉતારો કે ના એટલે ઉતારો કે હગા મેઠું કંકોળું બહુ મેઠું હોય મેઠું મારી માની જોગન કુવામાં ઉતારીને હગાઈ વરત કાપ્યો અધર ચડો નહીં અધર ધરવામાં ઉતારો મને ઉતારજો ચડો આમ ઉતારો કે મને ના બરોબર એટલે ખાલી થોડો ટેકો કરજો ના બેહી રહ્યો બરોબર થોડો ટેકો કરજો અધર જો કોમ અધર ઈ પેલો રે મોટો કંકોળો કશું કંકોળે નહીં કરતું ઉપર તઈને દાડા સુધી શાંતિ હોય બેહી રહ્યો શેડો પડતો પેટ ગોવા આવતો ના આ બાજુ ના કે લાકડી મેલે પોડામાં એકણ ઉપર રહેજે કંકોળો એનો નહીં આવ્યો નીકળો હજી એ ગોવાજી અલે ઉતારો આ તો મને ઉપર ચડાવીને મને ગોધાવ છે અને હજી કે 3 દાડા સુધી કી બેહી રહ્યો એ પૈસા કે ભાઈ મોટો કેમ ચરાય છે તેલ આ કે મોટો વેલો છે કે ઘણો બધો કંકોળ કે થેલી ભરાઈ જાય તમારે એટલે તમારે બેહીને બેહીને તમારે કોઈ ધંધો ચાલે શેડો પાડવાનો હું અલે શેડો નહીં પાડે પણ મારા વેવાની તીસા મધ્ય સરાયા છે ત્રણ દાડા સુધી બેહારી રાખવા આવ્યો તમે એ ગોવાજી તમે ઉતારજો ના અત્તર જો કે અત્તર આ નહીં તો બસ અત્તર આ આગળ ઉતારજો ગોવાજી મને આવું કરા તો હગા ગાતી આવતા રહો હવે રાગરા આવતા રહી આવતા બે આ બાજ લઈ લો આ બાજ બરોબર નહીં ફાવતું આ બાજ લઈ લો આ બાજ
ઓ બાપ રે શરમ જેવું છે કે નહીં? આ ઘરે જો કંકોરો ને બંકોરો તેલ લેવા જો તારા એકલાને જ કંકોરો છે? અલે શરમ તો તમોને આપ બીજો કે એમાંથી કંકોળો ખાઈ જા કંકોળો છો મણકા ખાઈ જા નહીં મારે તો કંકોળો ખાવ કશું નહીં હું તો આ આડો રસ્તો ફાટ્યો નહીં મારે તો પાણી પીવું છું હાગા હજી એક બીજી લેબડી હ નહીં સારું નહીં પાડવો કંકોળો મસ્ત હ મસ્ત નહીં ખાવી તે તાર મસ્ત બને કો વેવાઈ ના એ વેવાઈ લ્યો કે પાણી. અલે લેવો કિલો આલુ કંકોળો તારા તો ઓગણો મહિના નીકળાય નુગરા એવું લે બા.